जैसे मैं उसका फ्रेंड केम छो बजा ओके चल आपड़े आज जोवाना छे धोरण 9 चैप्टर नंबर 10 विषय गणित। હવે એની પહેલા આપણે થોડીક વાત આગળના લેક્ચરની કરી લઈએ તો આગળના લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 2 ભણ્યા હતા એના મેં તમને 3 વિડિયો અપલોડ કર્યા છે મને આશા છે કે તમે એ જોઈ લીધા હશે અને આવડી ગયું હશે બધું કે એમાં પ્રશ્ન પહેલા 1 થી 7 પ્રશ્ન તમારે કરવાના હતા જે આપણા ગવર્નમેન્ટ રૂલ્સ પ્રમાણે હતા તે રીતે હવે આપણે શીખવાના છે ચેપ્ટર 10 એમાં તમને બધી બેઝિક માહિતી ખબર છે કે ત્રિજ્યા કોને કહેવાય વ્યાસ કોને કહેવાય વર્તુળની વ્યાખ્યા શું આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ તો જ તમે આ ચેપ્ટર ઈઝીલી અને સરળતા રીતે તમને આવડી જશે તો આપણે પહેલા શીખીશું વર્તુળ કોને કહે બરાબર છે તો વર્તુળ કોને કહે તો વર્તુળ કોને કહેવાય તો હું બોલું છું સમતલના કોઈ એક ચોક્કસ બિંદુથી સમતલના કોઈ એક ચોક્કસ બિંદુથી કોઈ ચોક્કસ અંતરે આવેલા બિંદુઓના સમૂહને શું કહેવાય વર્તુળ કહે છે સિમ્પલ જાકે એક સમતલ પર એક કોઈ એક બિંદુ છે બરાબર છે સમતલ એટલે શું પહેલા એ વાત કરી તો આ બોર્ડ એ આપણે બોર્ડ પર કોઈ પણ આકૃતિ દોરીએ તો એ આકૃતિનું બોર્ડ શું કહેવાશે સમતલ શું કહેવાય સમતલ જેમ કે હું આ વર્તુળ દોરું છું અહીંયા તો આ વર્તુળનો બોર્ડ શું કહેવાય સમતલ ચોરસ દોરું છું તો એ વર્તુળ બોર્ડ શું કહેવાય એનું સમતલ ક્લિયર થાય છે તો આપણે વર્તુળની પહેલા અહીંયા વ્યાખ્યા લખી કે સમતલના કોઈ ચોક્કસ બિંદુથી બરાબર છે સમતલના કોઈ એક આપણે લખીએ એક ચોક્કસ બિંદુથી બરાબર છે સમતલ છે એનું કોઈ એક ચોક્કસ બિંદુ છે ત્યાંથી ચોક્કસ અંતરે આવેલો કેવો ચોક્કસ અંતર આવેલા બિંદુઓના સમૂહને શું કહેવાય છે વર્તુળ કહે છે હવે આપણે આને આકૃતિ દ્વારા સમજીએ કે મેં સમતલ પર કોઈ એક બિંદુ લીધું બરાબર છે સમતલ પર મેં કોઈ શું લીધું બિંદુ થી ચોક્કસ ધન અંતર આપણે એવું લખવું હોય તો લખી શકાય ચોક્કસ ધન અંતર એમ કે તમને ખબર છે ત્રિજ્યા હંમેશા કેવી હશે ધન જ હશે ઋણ હોઈ શકે નહીં એટલે મેં શબ્દ વાપર્યો છે ધન અંતર આવેલા બિંદુઓના સમૂહ મીન્સ કે અહીંયાથી હું આ એક તમારું બિંદુ છે ત્યાંથી કોઈ ચોક્કસ અંતર લો એક્ઝામ્પલ તરીકે લેવો કે 5 સેમી કેટલા સેમી લીધો મેં 5 સેમી ત્યાંથી બિંદુઓના સમૂહને કેવા સમૂહને બિંદુઓના તો અહીંયા તમે જુઓ આ બિંદુ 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 આ બિંદુઓના સમૂહને જોડીને જે ભાગ બને છે તેને આપણે શું કહીશું વર્તુળ બરાબર છે મેં આથી દોર્યું છે કે એ રીતે આવશે વર્તુળ તમારું તો આ 5 સેમી તમે હવે કોઈ પણ જગ્યાએ માપશો બરાબર છે કેટલા સેમી નો હશે તમારા 5 સેમી નો જ હશે જો તમે 5 સેમી બધી જગ્યાએ બાજુ માપ બિંદુઓ સરખા ન હોય કેન્દ્રથી તો એ વર્તુળ કહેવાય નહીં એ વસ્તુ ખ્યાલ છે ક્લિયર છે આ તમને સમજ પડી ગઈ હશે તો હવે આપણે એમ કહીએ કે ચોક્કસ જે બિંદુ છે એ તમારા વર્તુળનું શું કહેવાય કેન્દ્ર શું કહેવાય કેન્દ્ર તો અહીંયા લખું છું કોઈ ચોક્કસ બિંદુ એ વર્તુળનું શું કહેવાય કેન્દ્ર કોઈ ચોક્કસ જે બિંદુ લીધો એ વર્તુળનો આપણો શું હતો કેન્દ્ર અને બીજું લખું છું કોઈ ચોક્કસ ધન અંતર વર્તુળનું કેન્દ્ર અને કોઈ ધન અંતરે આ જે વસ્તુ છે તેને શું કહેવાય ત્રિજ્યા
શું કહેવાય ત્રિજ્ય બરોબર છે એ ચોક્કસ અંતર છે તમારું ચોક્કસ ધન અંતર એ વર્તુળની શું કહેવાય વાત સમજ પડે છે જે ચોક્કસ બિંદુ છે એ કહેવાય તમારું કેન્દ્ર અને કોઈ ચોક્કસ એક અંતર છે એ તમારું કહેવાય ત્રિજ્યા સમજ પડે છે વાત આ જ વસ્તુ આ તમારું થઈ ગયું વર્તુળ વર્તુળમાં ફક્ત આટલી માહિતી હજી વર્તુળમાં ત્રિજ્યા આવશે જીવા આવશે એ વસ્તુ પણ આપણે ભણવી પડશે તો આપણે એ ભણીએ કે વ્યાસ કોને કહેવાય ત્રિજ્યા કોને કહેવાય જીવા કોને કહેવાય વ્યાખ્યા તો આપવી પડે ને હા તો વ્યાખ્યા આપણે આપીશું હવે આપણે આને કેન્દ્ર કીધું છે અહીંયા આપણે ત્રિજ્યા કીધી છે તો આપણે આને નામ આપી દઈએ ફર્સ્ટ ક્લાસ આપણને સમજ પડે એ રીતે આપણે અહીંયા નામ આપી દઈશું વર્તુળ આપણે સરખીને દોરીએ આપણે એટલે મેં પેલા તમને જીવા સમજાવી છે હવે ત્યારબાદ હું તમને વ્યાસ સમજાવીશ એટલે વધારે સમજ પડે
तो आ तमे कहो सर आ तो तमारी शुं थई गई एसी व्यास ए व्यास छे एने जीवा कहेवाय ये जीवा तमारी केवी हशे सौथी मोटामां मोटी जीवा तमे जीवा के नानी पण दोरी सको छो आ तमारो पी आ तमारो क्यू वर्તુળના કોઈ પણ બે બિંદુઓને જોડતો રેખા વર્તુળ પરના કોઈ પણ બે બિંદુઓને જોડતો રેખા લખી વર્તુળ પરના બે અંત્ય બિંદુઓને જોડતો રેખાખંડને વર્તુળની શું કહેવાય જીવા કહે છે બરાબર છે આની આકૃતિ આપણે દોરી હોય તો આ રીતે દોરશું આ ઓ આ પી આની આકૃતિ દોરી હોય તો આપણે આ રીતે દોરશું કોઈ પણ વર્તુળના બે અંત્ય બિંદુઓને જોડતો રેખાખંડ એ આ તમારી શું કહેવાય જીવા વ્યાસ व्यास व्यास ए वर्तुळ पर जीवा परथी बनी जैसे जो के सु बने कोई कैसे बने सो दैट मैं हमरा बोले गयो छु के केंद्र माथी जे जीवा पसार था ए वर्तुळ नो सु कहो यस वर्तुळ ना केंद्र माथी जे जीवा पसार था ते वर्तुळ नो सु कहवाय व्यास तो यहां लखु छु सिंपल मैं तमने अत्यारे कीधु के व्यासे वर्तुळनी મોટામાં મોટી જીવા છે કીધું કે નહીં એક માર્ક્સનો પ્રશ્ન એ તમારો પૂરો થઈ જાય છે તમને કોઈ પૂછે કે વ્યાસ એ વર્તુળની ખાલી માં મોટા મોટી ખાલી જગ્યા છે તો હું છે જીવ સમજ પડે છે એટલે એ એક માર્ક્સનો પ્રશ્ન તમને અહીંયા પૂછી શકાય છે આટલું સમજ્યા પછી આટલું સમજી લેવું ત્યારબાદ આપણે હજુ વ્યાસને સંકેતમાં શું કહેવાય એ પણ જોઈ લઈએ ત્રિજ્યાને સંકેતમાં શું કહેવાય એ પણ જોઈ લઈએ તો અહીંયા હું હવે અલગ ચોકથી લખું છું કે વર્તુળની ત્રિજ્યાને સંકેતમાં શું લખાય સ્મોલ આર એવું નથી કે સ્મોલ આર કેપિટલ આર પણ લઈ શકો છો તમે જીવા વ્યાસ બરોબર છે વર્તુળની વર્તુળના વ્યાસને સંકેતમાં સ્મોલ ડી વડે દર્શાવાય બરોબર છે અને એક નોંધ લખું છું અહીં નોંધ લખું છું વ્યાસનું માપ એ ત્રિજ્યા કરતા કેટલું હોય બમણું કેટલું હોય ત્રિજ્યા કરતા બમણું હોય એટલે લખવું હોય તો આપણે આ રીતે લખશું કે d બરાબર 2r એટલે મેં નોંધ કરાવી છે બરાબર છે જે તમને વ્યાસ આપ્યો હોય તો આપણે ત્રિજ્યામાં ફેરવવું હોય તો આપણે શું કરતા r ને કરતા બનાવતા 2 કા જાય છેદમાં તો r બરાબર શું થાય d ના છેદમાં 2 મીન્સ કે આપણે વ્યાસને શું કરી દેતા અડધો કોઈ વાર ઊંધું પણ પૂછાય કે ત્રિજ્યા એ વ્યાસ તો શું છે અડધો ભાગ બરાબર છે અને વ્યાસ એ ત્રિજ્યાનો કેવો ભાગ છે બમણો ક્લિયર છે આ તમારી થઈ ગઈ વર્તુળની વ્યાખ્યા બરોબર છે કેન્દ્ર કોને કહેવાય ત્રિજ્યા કોને કહેવાય
ત્રીજાની પાછી વ્યાખ્યા આપણે આપી જીવા કોને કહેવાય વ્યાસ કોને કહેવાય આ વસ્તુ બેઝિક હતી તમે આગળના ધોરણમાં પણ શીખી આવ્યા છો બરોબર તો આને તમારે એકવાર તમારે વ્યાખ્યા મોડે કરી અને કન્સેપ્ટ ક્લિયર રાખો સિમ્પલ તમને વ્યાખ્યા પૂછાઈ પણ શકે છે એટલા માટે તમારે આવા કન્સેપ્ટ ક્લિયર રાખવા કે ત્રીજા કોને કહેવાય વ્યાસ કોને કહેવાય જીવા કોને કહેવાય વર્તુ કોને પાછી એકવાર આપણે ફટાફટ રિવિઝન કરી લઈએ કે વર્તુળ એટલે શું વર્તુળના કોઈ એક બિંદુ બરોબર છે સમતલના કોઈ એક બિંદુથી સમતલના કોઈ એક બિંદુથી બરોબર કોઈ એક મીન્સ કે કોઈ એક ચોક્કસ બિંદુ સમતલનું કોઈ એક બિંદુ આપણે લીધું ત્યાંથી કોઈ એક ચોક્કસ અંતર બિંદુઓના સમૂહને શું કહેવાય વર્તુળ કહેવાય છે તો જે ચોક્કસ બિંદુ હતો એ તમારું કેન્દ્ર હતું અને જે અંતર હતું એ તમારી શું હતી ત્રિજ્યા વાત સમજ પડે છે એ જ અહીંયા લખું તો આપણે હવે ત્યાર પછી ત્રિજ્યા આવી તો ત્રિજ્યા એ વર્તુળના કેન્દ્રથી વર્તુળનો કેન્દ્ર અને વર્તુળ પરનું કોઈ બિંદુને જોડતા રેખાખંડને શું કહેવાય ત્રિજ્યા કહેવાય એટલે સંકેત કયા વડે દર્શાવાય આર વડે જીવા વર્તુળ પરના કોઈ બે અંત્ય બિંદુઓને જોડતા વર્તુળ પરના કોઈ બે અંત્ય બિંદુ પછી તમે મેં તમને વાત કરી તેમ ગમે ત્યાં તમે જોડી શકો છો પણ વર્તુળ પર બે બિંદુ હોવા જોઈએ અને એની રેખાખંડ તમે દોરેલી હોવી જોઈએ તો એને શું કહેવાય જીવા વર્તુળ પરના કોઈ બે અંત્ય બિંદુ જોતા રેખાખંડને વર્તુળની શું કહેવાય જીવા કહે છે ત્યાર પછી વ્યાસ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી શું જીવા શું કહેવાય વ્યાસ અને વ્યાસ એ સૌથી મોટા મોટી શું છે જીવા તો આપણે લખી દઈએ વ્યાસ એ વર્તુળની મોટામાં મોટી શું છે જીવા છે એક વસ્તુ એક માર્ક્સ માં બહુ કામ આવ્યો પ્રશ્ન ક્લિયર છે તો જોઈ લો એક વાર ત્યારબાદ આપણે નેક્સ્ટ ટોપિક પર જઈએ જોઈ લીધું હશે તમે આ તમારો નેક્સ્ટ ટોપિક છે બરોબર છે તમારો નેક્સ્ટ ટોપિક વર્તુળ દ્વારા સમતલ નું વિભાજન વર્તુળ દ્વારા સમતલ નું શું છે વિભાજન તો હું લખું છું અહીંયા વર્તુળ દ્વારા સમતલ નું વિભાજન બરોબર છે તો યાદ રાખજો વર્તુળ નું સમતલ દ્વારા વિભાજન ત્રણ પ્રકારમાં વર્તુળનો અંદરનો ભાગ વર્તુળનો બહારનો ભાગ અને પોતે વર્તુળની ખુદ સપાટ ખુદ વર્તુળ પોતે બસ એને આકૃતિ આપણે દોરીએ આજે યલો કલર છે એ વર્તુળનો કયો ભાગ કહેવાય અંદરનો ભાગ બરોબર છે આ પર્પલ કલર થી જે કરું છું એ તમારો વર્તુળનો કયો ભાગ કહેવાશે બહારનો ભાગ ક્લિયર થાય છે હવે અહીંયા જોજો ત્રણ ભાગ મેં કીધા તો હું ત્રણ ભાગમાં જે વિભાજન થાય છે એ લખું છું બરોબર છે વર્તુળના સમતલ કયો વર્તુળના સમતલ નું ત્રણ ભાગમાં
विभाजन થાય છે તો પહેલું લખું છું અહીંયા વર્તુળ પોતે પોતે એટલે જે આ ગ્રીન કલર બરાબર મીન્સ કે એક બિંદુ અહીંયા તમારા વર્તુળ પર હોય બરાબર છે તો વર્તુળ એ શું કહેવાય તમારું પોતે મીન્સ કે આ તમારી ગ્રીન જે ગ્રીન કલર ની જે રિંગ દેખાય છે એ તમારું શું કહેવાય વર્તુળ બરાબર છે બીજો ભાગ તમારો વર્તુળનો અંદરનો ભાગ અને ત્રીજો કહેવાય વર્તુળનો બહારનો ભાગ બરાબર છે આમાં થોડુંક આપણે આટલું સમજવાનું છે પણ આપણે થોડુંક વધારે સમજીએ તો વધારે મજા આવશે ક્યાં કેન્દ્ર છે બરાબર છે અહીંયા એક અંદર એક બિંદુ છે P કયું બિંદુ છે P શક્યતા જોવાની છે આપણે તો એક બિંદુ વર્તુળની કયા ભાગમાં કહેવાય અંદરના ભાગમાં કહેવાય તો એને દોરો આ ભાગને મેં દોર્યો છે બરોબર છે બીજી શક્યતા હું તમને કહું છું હવે વર્તુળ પર એક બિંદુ છે બરોબર છે ત્યારે એક ભાગ દોરું છું તો એ તમારે P છે હજી એક શક્યતા દોરું છું વર્તુળની બહાર કોઈ એક બિંદુ P છે પેલા P દોર્યા મેં ત્રણ એક વર્તુળની અંદર એક વર્તુળ પર અને એક વર્તુળની બહાર સમજ પડે છે વાત તો હવે આપણે ત્રણે ત્રણ શક્યતા જોઈએ થાય છે મે કેમ દોર્યા છે તો પહેલું જો આકૃતિમાં આ તમારું ઓ કેન્દ્ર બરોબર છે તો આપણે લખીએ આકૃતિમાં ઓ તમારો હું છે કેન્દ્ર ઓ હું છે તમારો કેન્દ્ર બરોબર છે ઓ આકૃતિમાં ઓ વર્તુળનું આખું લખીએ વર્તુળ આકૃતિમાં ઓ વર્તુળનું કેન્દ્ર છે અને બિંદુ PA પહેલી શક્યતા લઉં છું બિંદુ PA વર્તુળના કયા ભાગમાં છે અંદરના ભાગમાં બિંદુ PA વર્તુળના અંદરના ભાગમાં છે તો શક્યતા હું શું કહી શકું તો વર્તુળના અંદરના ભાગમાં બિંદુ હશે તો એ ત્રિજ્યા કરતા મોટી હશે કે નાની હશે એ મને કહી દેવું લાઈન આ ભાગલા મોટી હશે કે ત્રિજ્યા મોટી હશે ત્રિજ્યા મોટી હશે શું હશે તમારે ત્રિજ્યા મોટી હશે તો એમ લખી શકો OP આ સિમ્બોલ ને શું કહેવાય લેસ ધેન શું કહેવાય લેસ ધેન આ મીન્સ કે ત્રિજ્યા કરતા OP કેવું હશે નાનું ક્યારે ત્યારે બિંદુ P એ વર્તુળના કયા ભાગમાં હોય અંદરના ભાગમાં વાત સમજ પડે છે હવે આપણે આગળ વધીએ તો બીજું આપણે લઈએ આકૃતિ એક છે બરાબર છે ઓ એ વર્તુળનું શું છે ઓ એ વર્તુળનું કેન્દ્ર છે આપણે નામ અલગ અલગ આપી દઈએ તો વધારે સમજ પડશે P અને Q આપી દઈએ અને આને આપી દઈએ આ આ તો છે એટલા માટે PQM PQM આપી વર્તુળનું કેન્દ્ર ઓ એ વર્તુળનું કેન્દ્ર છે ક્યુ એ શું છે વર્તુળ પરનું બિંદુ છે ક્યુ એ શું છે બિંદુ ક્યુ એ વર્તુળ પરનું બિંદુ છે જો વર્તુળ પરનું બિંદુ હોય તો આપણે વ્યાખ્યા હમણાં શીખી ગયા કે વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પરના કોઈ બિંદુ ને શું કહેવાય વર્તુળની ત્રિજ્યા કહેવાય છે તો એ ત્રિજ્યા તો આપણે તો હમણાં શું કર્યું ત્રિજ્યા કરતા મોટું છે કે નાનું છે તો આ OQ એ ત્રિજ્યા કરતા કેવું હશે નાનું કે મોટું કેના જેટલો એના જેટલો જ હશે કેટલો હશે એના જેટલો તો યાદ રાખજો તો OQ બરાબર આ બરાબર છે એટલે મીન્સ કે એવું થાય કે OQ છે એ તમારે એવું છે ત્રિજ્યા
तीजी शक्यता ओ वर्तुळ नु केंद्र छे अने बिंदु एम ए वर्तुळ ना बाहर ना भाग मा छे। हवे तमने समझ पड़ी गई, जो अंदर ना भाग मा होय त्रिज्या केवी नानी, वर्तुळ पर होय तो त्रिज्या जेटली ज, अने हवे वर्तुळ ना बाहर ना भाग मा कोई एक बिंदु मींस के एम होय तो ए त्रिज्या करता केवी हशे, रेखा खंड ओपी रेखा करता केवो हशे त्रिज्या करता मोटो, केवो हशे मोटो। तो अहीं आपणे आपणे संकेत मा शुं लखी शकीए कि OM ग्रेटर देन लखाय के नहीं पड़े जे बात समझ। तो आपने पहला सीखा वर्तुळ ना शब्द समतल ना कितना कितना में विभाजित करे छे ત્રણ ભાગ માં, પોતે વર્તુળ, વર્તુળ નો બહાર નો ભાગ અને વર્તુળ નો અંદર નો ભાગ, બરોબર છે। તો આપણે અહીંયા જોઈ લઈએ પહેલા A એક વાર લખી દી, આજે યલો છે કયો ભાગ છે તમારો અંદર નો, બરોબર છે। ગ્રીન કલર છે એ વર્તુળ પોતે, બરોબર છે। અને જે પર્પલ કલર છે એ તમારો વર્તુળ નો બહાર નો, બરોબર છે। આ વસ્તુ એ જોઈ લે, એટલે હવે એના પછી આપણે શક્યતા ત્રણ શક્યતા શીખ્યા કે વર્તુળ પર હોય, વર્તુળ ની અંદર ના ભાગ માં હોય તે ત્રિજ્યા કરતા કેવું હશે નાનું, વર્તુળ પર હોય તે ત્રિજ્યા જેટલું જ હશે, અને વર્તુળ પર વર્તુળ ના બિંદુ કરતા વધારે હોય એટલે કે વર્તુળ ના બહાર ના ભાગ માં હોય તે ત્રિજ્યા કરતા કેવું હશે હંમેશા મોટી રેખા ખંડ હશે। આ તમારી તરીકે ત્રણ શરત, બરોબર છે। આ ત્રણ શરત થઈ ગઈ, જોઈ લો ધ્યાનથી, ક્લિયર। આ ધ્યાનથી જોઈ લો, ત્યાર પછી આપણે નવો ટોપિક ચલાવી, એક વાર જોઈ લો શાંતિથી। જોઈ લીધું હશે તમે બધાએ, ત્યાર પછી હવે આપણે ભણવાના છે પરિઘ, વર્તુળનો પરિઘ। કોઈને ખબર છે વર્તુળનો પરિઘ એટલે શું? પરિમિતિ એટલે ખબર શીખીએ, તમે પરિમિતિ કેવું કે પરિઘ કેવું, બે એક સમાન તો આપણે દોરી અહીંયા આપણે મોટરસાયકલ જોઈ હશે, સાયકલ ફેરવી હશે, બરોબર છે। તો એક સાયકલ એક પૈડું જે પૂર્ણ કરે છે મીન્સ કે અહીંયાથી ચાલુ ગાડી ચાલુ થાય છે એ પૈડાનો પેન્સિલ લઈ લીધું અને એ આખો પૂર્ણ થઈને પાછું ત્યાં જ આવે છે તે વર્તુળની એક પૂર્ણ લંબાઈ, એક વર્તુળ શું થયું, એક વર્તુળ તમારું શું થઈ ગયું કહેવાય, પૂરું થઈ ગયું કહેવાય, એ તમારું વર્તુળનું શું કહેવાય પર। બીજો એક્ઝામ્પલ લઈએ તો આપણે ઘડિયાળ 12 વાગ્યાની ચાલુ થાય ટિક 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 કરીને તમારા પાછા 12 વાગે તો એ તમારું કેવું કહેવાય, એક સર્કલ પૂરું કર્યું કહેવાય, કે જે સર્કલ પૂરું કરે છે આખું તો એને શું કહેવાય પરિઘ અથવા પરિમિતિ। તો વર્તુળની પૂર્ણ લંબાઈને શું, વર્તુળની પૂર્ણ લંબાઈ લખો છો એ વર્તુળની પૂર્ણ લંબાઈને વર્તુળની પરિમિતિ અથવા પરિઘ કહે છે, બરોબર છે। એક્ઝામ્પલ લઈને પાછું એક વાર બતાવું છું કે તમે અહીંયાથી ગાડી ચાલુ કરી છે, અહીંયાથી તમારો આ ટાયર ફરે છે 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 તે તે ફરી પાછું એક આવે છે તો એ તમારું શું કહેવાય, વર્તુળની પૂર્ણ લંબાઈ, પૂર્ણ લંબાઈ તમારી પૂરી થઈ ગઈ કહેવાય, તેને તમારે શું કહેવાય વર્તુળનો પરિઘ।
क्लियर छे। तो ये बीजू लखाय के वर्तुळनो परिघ के आम वर्तुळनो जे परिघ छे એટલે જ એને શું કહેવાય વર્તુળની પરિઘ, શું કહેવાય વર્તુળની પરિઘ। હવે વર્તુળની પરિમિતિ શોધવી હોય તો સૂત્ર ખબર છે તમને, વર્તુળનું પરિઘ શોધવું હોય તો એનું સૂત્ર ખબર છે તમને। તો જોજો વર્તુળનું પરિઘ બરાબર શું થાય 2πr, શું થાય 2πr। હવે આનું બીજું સૂત્ર પણ એક થાય છે, પણ એ સૂત્ર જાણવા પહેલા એ સૂત્ર તમારે જાણવા પહેલા તમારે એ શું કરવું પડશે 2πr, તો તમારે પહેલા r બરાબર શું લેવા પડશે, બરાબર છે r બરાબર તમને પેલું મેં હમણાં સૂત્ર લખાયું d બરાબર 2r થાય કે નહીં, d બરાબર શું લખાય 2r। તો અહીંયા જુઓ બે અહીંયા આ તો પાઈ બરાબર પાઈ ના પાઈ પાઈ ના પાઈ 2r બરાબર શું લખાય d, બીજું સૂત્ર તમારું શું બન્યું પાઈ d। આ તો તમારું પરિઘ બરાબર છે, જોઈ લો। બીજો આપણે નેક્સ્ટ ટોપિક નેક્સ્ટ લેક્ચરમાં આપણે શીખીશું, તો તમારે ત્રિજ્યા વ્યાસ જીવા પરિઘ વર્તુળના સમતલના વિભાજન જે ત્રણ કર્યા છે બધું આપણે એકવાર જોઈને નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળ વધીશું। જય હિન્દ જય ભારત।